આ વિશે હાથે મારા વિહતના ભગવાન મારી પેઢી માટે રડવા ઉતરશે. તમે દોસ્ત 1 રૂપિયો આપો ને 1 લાખનો હિસાબ બનાવો. 1 રૂપિયો દોસ્ત વાપરી દો જો મારા વિહતના હોણ 1 લાખનો હિસાબ ના મોડી દો મારું નામ કરમસિંહની માતા નહીં. 1 કણકો મારા વિહત હોણ વાપરી દો જો તારા ઘેર ધનના ઢગલા ના કરી દો હું દેહોણાના બારની માતા ના કહું. હું કોઈનું માથે રાખતી નહીં. તલવાર જેવી શું બેધારી હંમેશાના માટે બળદેવ ન રહો તો મારું નામ હું કરમસિંહની માતા ના કહું. આ મારી નાથ ગંગા મારી નાથ વિહોતર આખી નવખંડ ધરતીમાં અમારી રબારીની માતા હોણંદ બેઠી છે એવો ગર્ભ ના કરાવી દો હું દેહોણાના માતા હું હોણંદિયા ના માઢની માતા ના કહેવો. આખી એ નાથ ગંગા મારો વિહત મેરડીનો પરિવાર અને પરિવાર સાથેના બટન ખોલીને બોલે કે હોણંદમાં અમારી માતા બેઠી છે એવો ગર્વ ના કરી દો મારું નામ કરમસિંહ. મને આવડે છે રમેશ મને વિહતને શીખવાડવાની દોસ્ત જરૂર નહીં. હું અનંત બધું શીખીને બેઠી છું. મારા ભુવાને કોઈ ટિપ્પણ જોવાની જરૂર નહીં, કોઈ શાસ્ત્રીને પૂછવાની જરૂર નહીં, કોઈ વૈદિક પુરાણ, કોઈ સંત સાધુ, બસ એમનો વિવેકના આદર કરવાની જરૂર છે. બીજું તો એને પૂરી ના આલું મારું નામ દુનિયાનું કોઈ ગણન મારા વિહતમોર કામ નહીં કરે, કોઈ ટિપ્પણ મારા વિહતમોર કામ નહીં કરે, કોઈની સલાહ મારા વિહતમોર કામ નહીં કરે. મારા સૂર્યનું મન પહોંચે એના કરતા હવાયા ઘોડે પલળના મોડું મારું નામ માતા. સારું મન રાખવાની જરૂર છે, બીજું કશું જ કરવાની જરૂર નહીં. અને મેના મારી ગોગોળની પેઢીમાં દુઃખ સિવાય બધું જ ના આપું મારું નામ માતા. બધું જ ના પીરસી દઉં તું ગણે ભગતની માતા નહીં. કરમસિંહ લક્ષ્મણના 22મા દાડે મેના ખાટલો ઉઠાડીને વાતો મોડવા વાળી માતા છું. તમારા સૂર્યને કહી દેજે પાહો પાહ ઓઢીને હુઈ જાય હું વિહત જાગું છું. અને આ બધું એ ના ઉપાડી લો મારું નામ માતા ના કહેવાય. એની હું વિહત છું અને સદાયના માટે એને એ જ ધાડો ના રાખું મારું નામ માતા ના કહેવાય. આ સમગ્ર મારો વિહતનો પરિવાર, સમગ્ર મારો સેવક અને દરેક સેવકોને હું કરમસિંહની વિહત આજના દાડે જેટલા શબ્દ બોલીશું એટલા એના ગોઠવ બાંધી હવ હોના ઘેર હવ હોના નેવ એના ધર્મ ખલવા ના ઉતરું મારું નામ. દરેકના ઘેર આ હું વિહત આજના દાડે જે ખમા બોલીશું દરેકના શેડો બાંધી હવ હવના ઉમરો લલિયા ઘેર ઘેર જઈ એના ધર્મ ઠલવી ખમાના લેરા ના પેલું મારું નામ 20-22 બની જાય. આજે વિષદેવ વિહે આ મારા વિહ હોય જે ખારી મારા વિહતો માટે સારું વિચારશે એના માટે સારું બનાવી દઈશ. અને જે મારા વિહત માટે સારું બોલશે ને એના માટે સારી સુવાસ ના ફેલાઈ દો મારું નામ માતા ના કહેવાય. બોલ બોલમાં ફેર છે. આ દીકરો લંડન થી આવ્યો ભાઈ શેમાણા થી નહીં આવી શકતું કબૂલભાઈ. અને આ દીકરો ઠેક લંડન થી મારા વિહતના અવસરમાં આવ્યો. લંડન થી મારા ભારતની દેશની ભૂમિ ઉપર એને પગ મોડ્યો. આ એરપોર્ટ ઉપર એના મન એવું બોલવા માંડ્યા કે લંડનની ભૂમિ ઉપર મને વિહત્ય મોકલ્યો. આજ મારા રડવા માટે સાધન નહીં, કરવા માટે નોકરી નહીં, રહેવા માટે ઘર નહીં, પણ તારો પ્રસંગ છે મોતે દેવું થાય ભલે થાય બાકી સાણંદ જવાનું. એવા બાબા સાથે આ છોકરો મારા આણંદની ધરતી ઉપર ઉતર્યો. દોસ્ત હું કરમસિંહની વિહત કોઈનો એહસાન રાખતી નહીં. એને મારા મઠની અંદર પગ મૂક્યો અને મેં લંડનમાં સરકારી નોકરી આલી એની હું વિહત છું. રહેવા ઘર નતું, ખાવા ધન નતું, માથે દેવું કરી લંડન થી સાણંદ માટે ટિકિટો કરાવી અને વિહત હિસાબ કરવા વાળી માતા છું. એને જો ટિકિટો કરાવી અને એરપોર્ટ ઉપર ઉતરી મન એવું બોલ્યું કે રહેવા ઘર નહીં, ખાવા ધન નહીં,
પરદેશની ભૂમિ ઉપર મને વિહતે મોકલ્યો. આજ મારા પાસે નોકરી પણ નહીં. એને મારા વિહતના મઠમાં પગ મૂક્યો. અને ભારત દેશમાં સરકારી નોકરી નહીં મળતી. હું એને લંડનમાં સરકારી નોકરી આલી. હું કરમસિંહની માતા બોલું છું. હેલો ગોહિલ દરબાર. દીકરીએ 1 લાખ રૂપિયા માથે કરી અને મને વિહતને મોકલ્યા હતા. મેં 1 કરોડ ને 89 મોકલ્યા હતા. એને વિહતનું દેવળ ચણાય છે અને હું ઘર ચાલી ના બેહેરો. ખાવા ધોન નહીં, રહેવા ઘર નહીં. અને 1 લાખ રૂપિયાના બાપને કહી કે વિહતના દેવળમાં મારા આપવાના છે. ભુવાએ 17 વાર ના પાડી કે છોડી રવા દે, તારા પૈસા નહીં લેવાનું, રવા દે. એટલે રોવા માંડી. મારો અધિકાર નહીં વિહત ઉપર. એટલે હું વિહત એવું બોલી ગયો, મારી દીકરી તું લાખ તો તારા બાપ જોડે મોકલાય, પણ હું આની પાછળ મીંડા ચકલા લગાવું છે ગણે કરું, ગણેની માતા છું. 1 કરોડ ને 89 મુએ મોકલાયા. એની માતા છું. કાલ હવા એની હું બેન છું. આ છોકરો માથે દેવું કરી ટિકિટ કરાવીને આવ્યો છે. હવે જેવો લંડન ઉતરશે એવા હોમાં એના વિહત એના હોમાં કાગળિયા આવ્યા. સીધી સરકારી નોકરી છે. અને દોસ્ત ફરવા માટે ગાડી, રહેવા માટે ઘર નહીં બંગલો. બ્રાન્ડ ગાડીમાં ના ફેરવું ને કરાશિયા તો મારું નામ વિહત ના કહેવાય. હું બધું આખું બે દૂરું ભરું છું. મને બધી ખબર છે. પણ સમયના પહેલા હું વિહત કોઈ દાડો મારું મોઢું ખાડતી નહીં. મને વિહત આવડતું નહીં. હું તો બનાવું, જગત બોલાવ. મારે શા માટે બોલવું પડે? અને જે દાળ બનાવીશ એ દાળ આખી જગત જોશે. જો આખી જગત જોઈ દે એવું ના બને આખું કરાશી. હું કરમસિંહની વિહત ના કહેવાય. અહીં શ્યામાળામાંથી ગામમાંથી કોઈને દેવળે આવવાનો ટાઈમ નહીં હોતો. અને પરદેશથી આ ધણીએ મારા વિહતોમાં ડગલા મોડ્યા છે. મારા ભગવાનના ઘરના અંધાપા નહીં દોષ. હું જાગતી છું. એને જેવો મારા મઢમાં પગ મૂક્યો, પગ મુક્તન મુક્ત મેં એને સરકારી નોકરી આપીશું. આ મારા વિહતના જવાબ છે. તું 1 ડગલું મઢ અને 1000 ડગલા ના મોટું, મારું નામ વિહત. હું એ માતા છું. નિમાન છું. આજના દાડા હું ગણે ભગતની માતા. જે અમારી દીકરીઓ, મારા દીકરા, આ મારી ચપટી માટી, ચપટી ધૂળ, આ પાલો પાણી લેવા નવખંડ ધરતીમાં ધોળા કર્યા છે દોસ્ત. અને આ મારો વિહતનો દોડ થાય. આજ મારો સમો બને. જે કંઈ પણ તમે કર્યું આ મારો દોડ થાય. તમે મારા વિહત માટે જે ધોળા કર્યા છો એ ધોળાનો બદલો મારા વિહતના ભગવાન આપશે. અને કાલ હવાર દાડો ઉગન તમારા માટે હવે પગલું ના મોટું મારું ન. એ મજા લીલા લહેર 18 નાતના ખમા આવનાર, જનાર, બહેનાર, ઉઠનાર દરેક ના હું કરમસિંહ વાઘોરની માતા મજા બોલું છું. અને મજામાં મારા દેવના ભગવાન ખામી નિરવા દે એવું ગણે ભગતની વિહત માતા બોલું છું. આ કી 18 નાથ પરનાથ મારી વિહોતરનાથ, જીને મારા વિહતનો તલના 3 ભાગ જેટલો ભરું હશે અને દોષ ભરું હો લૂંટાવા દઉં તો હું કરમસિંહ વાઘોરની વિહત માતા મળી જાય. કોઈ દાડો અવતારમાં કોઈનો ભરું નહીં લૂંટાવા દઉં એવું ગણે એની માતા બોલું છું. આ જગત માટે ભરું હશે. આવી વાતો હોય પણ મન જો ધજાની પૂછડી જેવું હશે તો
તો મારો વિહતનો કોઈ દોષ નહીં ભાઈ. એવું હું સાગર કરમસિંહની માતા બોલું છું. એમું એવું બોલ્યા છે કે ભુવાજીને ચાંદીથી પ્રસંગના દાડો તોલીશ. કરોડપતિ આવું બોલે. અમે હેમંત તો કોઈ એટલું બધું ભરી નહીં આલ્યું સાગર. મેં હેમંત તો એટલું બધું ભરી નહીં આલ્યું, પણ હું ગણેની વિહત માતા છું. આ ચપટી ઉપાડું 17 19 ન થાય દોષ બોલું ન બનાવી દો મારું નામ વિહત ન બીડી અરગા ભાવનાની બાબર માતા છું ને, ભાવનાની માતા છું. તમારો ભાવ છે એવું માતા છે. 17 ના થાય 19 ન થાય મારો વેણ થાય. 20 22 ગણ બની જાય, 18 બની જાય. તો 17 ના કહેવાય, 19 પણ ના કહેવાય. જો 18 હોય હેમું હોય તો હાલ નહીં, પણ તું હેમું જ છું. સાગર છે મારે હેમો જ છે, અને હેમો છે મારો બાબર છે. એમો છે માર સાગર છે. મેં તમને નોખા માન્યા નહીં દોષ, પણ 18 છે. જે દાડો મારો આરો જગન આવો એ દાડો ચોય મારા એમાં એક સેકન્ડ વારે ખખાવેસી થવા દો મારું નામ અને જે એમાંની ભાવના છે એવી ને એવી ભાવનાઓ જે મારા નદળના ખોબલ્યા પરિવારમાં જીને જીને પણ ઉમળકા થઈ રહ્યા છે, દોષીની પણ હવાઈ પૂરી ના કરાય દો મારું નામ વિહત ના કરાય. એ આમાં બધા જવાબ છે, અને જવાબ પૂરા ના કરી આલો એ દર તો હું તારી વિહત મટી જાઉં. રાજ્ય જેટલા દાડાનો અવસર થશે 17 ન બને વેણ થાય. જેટલા દાડાનો અવસર થશે એનો એ જેટલા દિવસનો અવસર થાય રોજ દાડો ઉગશે. જે હેમું કરવા જઈ રહ્યો છે એ જેટલા દાડાનો અવસર હોય રોજે રોજ ના કરાવી દો. એ હોરડાર ગણ બના એવું હું તારી વિહત માતા બોલું છું. આજ મને વિહત ને હરખનો જ પાર નહીં. જેવો હરખ છે તમારા વિહત ના પાયામાં દોષ ઘેર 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 ઘેરથી નકરો ભાવ પીરસવામાં આવ્યો. મારા પાયામાં આખી જગતનો નકરો ભાવ પડ્યો છે, અને આ ભાવના પાયા રચાવા જઈ રહીશું. અને શિખર ઉપર હોનાના મોરના ટવકાઈ દો. લે ભાઈ આખી સભાના મજા. ચિરાગ આ ચપટી તારી છે ભાઈ. મહાદેવી સત્તર 19 થઈ જાય. આ ચપટી સુડણ મારું વેણ બને. 23 નો એન્ડ આવો 23 પૂરી થતી હોય તારા ઘરમાં ધનના ઢગલા ના કરું મારું નામ એ બોલી હતી અને એ બનાવ્યું. પણ આ ચપટી સુડન આજના દાડા બોલો ન બનાવી દો મારું નામ કરમસિંહની માતા ના કહેવાય. એ તો બોલી ધનના ઢગલા ભરી દીધા ભંડાર ભરી દીધા. પણ આ ચપટીમાં જરૂર ભગવાન ઓગણી ન કરો મારું વેણ થાય.
મારી ચપટીમાં ઓગણી ન થાય ને મારું વેણ થાય ને આજના દાડે બોલું ને ચાવું ના મારી દો તો મારું નામ બાપો બાપો તારો વિશ્વાસ છે બેઠા હોવાના નહીં આવ્યું એ જા મારો સરોદો છે એનો સરોદો છે એ તો એ મારી પરંપરા છે. પરંપરા છે મારા હમું પલોઠી વારવી પડે મારી પલોઠીમાં પલોઠી વારે એનો બીડો પાર કરવો બહાર કરી આવે. પણ પલોઠી વારવી પડે તપ કરવું પડે કોઈનો હવારા હવારથી લઈને ફોજ સુધીમાં કોઈનો રાત સુધીમાં કોઈનો પરોડિયા સુધીમાં દયા કર. નંબર આવો કે ના આવે પણ દોસ્ત પલોઠી વારી હોય ને પરમણ વિરલ ના રાખું તો મારું નામ માતા નાખ્યું વેણ આવશે હું જે બોલવા જઈ રહ્યું છે નોની વાતો નહીં એટલે વેણ તોલ મોલ કરીને આવશે બાપો બાપો તારો ભરવો છે ખમા તને ભૂર્યું ને બોલ કેવું હોય કહેજે માં આ મુહૂર્ત જેવું છે હા બોલ બોલ સાથે એ બોલાવો. મારી કલમ ઊભી રહે ને એમાં ગભરાવાનું નહીં એમાં કોક નેકળો હા હા એ તો તારો વિશ્વાસ છે તું દુઃખી રાખે એના જ હાથમાં બધું છે. એ સપનાર માર્યો કોંજી કરમ શી ગો ભોળની માતા શું કરી ખમા ચિરાગ ચપટી છૂટ મારો પ્રભુ ઓગણી નહીં કર એકવી નહીં કર સોમા બેચર ના તોફાની પડદેવ માતા ઓગણીસ કરમશી લક્ષ્મણની વેદ હલવા બેહો એટલે હિસાબ કરું છું મારી માતા ખમા ઊંચે ધરી રાતની ભેટ એવું બોલું છું ઓગણી ન થાય ને વેણ થાય એટલે ઓગણીસ જ થાય છે. ઓગણીસ જ થાય. પણ આ ચપટી છૂટશે મારું વેણ થા નહીં બને ઓગણી નહીં બને 17 ને આજના દાડો મારો ભગવાન જે બોલાવો એ સરે ધરે રામના ચોપડો પાર ના પડું મારું નામ વિહત રાખ્યું એના એ ઓગણી થયા બધું મારા જોપણમાં પડ્યું બની જા સાચું બધું વિહત ગોઠવી ને હેડું છું કેવું હોય કે મારી કોઈ ભૂલ હોય માં એના એ જ ઓગણી થયા ને એના એ ઓગણી. જો બે આ ચપટી છૂટશે મોહમ્મદલાલ ખમા માં દેવી અને હવે મારું વિહતનું વેણ થશે હા હું તો મનવાળાની માતા માતા ન જુઓ મારા રૂપિયા ન જુઓ હોનું ન જુઓ ચાંદી હું કોઈ દાડો કોઈના જોડે માગણી નહીં કરતી તોય જગત મારા વિહતો હણ ગોડું દૂર થઈ જાય છે એમ તોય મારા વિહતો હણ ગોડું દૂર થઈને મને વિહતને હું કરું તો વિહતને હારું લાગે હું કરું તો વિહતને હારું લાગે પણ તારા હગા વાલેશ્રી ભાઈ ભૌણ કુટુંબ કબીલો માવતર ઘરનું માણસ જગત તારો મારો વિહતનો જે નાતો છે એ જાણતું નહીં
હું વિહત જાણું છું તારો નસડું મારા દીવામાં દિલ પરવાઈ ગયું છે ભાડા ચપટી છૂટા મારા વિહતના ભગવાન અમે ઓગણી નિકરણ વેણ થશે આ ઓગણી અહીંયા થઈ રહ્યા છે બાપો બાપ કે જગત જાણતું નહીં કે તારું મારા દીવામાં દિલ પરવાઈ ગયું છે જગતને તો એટલી જ ખબર છે કે ચિરાગવાનો ઓણ ઓણ ફરસ પણ દુનિયાને એવી ખબર નહીં કે મારા દીવામાં તારું દિલ પરવાઈ ગયું છે એટલે તારા માવતરને ખબર નહીં તું શું કરી રહ્યો છું તારા ઘરના માણસોને ખબર નહીં તું શું કરી રહ્યો છું તારા મામા કાકા કુટુંબને ખબર નહીં તું શું કરી રહ્યો છું તું જે કરી રહ્યો છે એ જગતને ગોઠસા લાગે છે અને મને વિહતને ઘેર પણ લાગે છે જગતને ગોઠસા લાગે છે સાચું શિલાની પૂજન કરવી 5.5 લાખ રૂપિયા મૂકી દેવાના ખાત મુહૂર્ત થાય 5 લાખ મૂકી દેવાના શિલાનેશ થાય એટલે ગળામાં પહેરેલી કંઠી લાઈન મૂકી દેવાની આ જગતને ગોઠસા લાગે છે હું કરમસિંહની વિહત એને ગેલસાની નજરે ભારી એ ઓગણી એટલે થઈ રહ્યા છે પણ આમાં ઓગણી નહીં હોય ને મારું વેણ છે હું કરમસિંહની વિહત છું અને જે દાડો મારું શિખર ચડે દોસ્ત એ શિખર ચડે મારી ધજા ચડે એ પેલા તારા ઘરની ઉધયો ના આશ્ચર્યો મારું નામ વિહત આનો હિસાબ અને આનો હરનો હિસાબ જેટલા ઘણો કરીને આલું છું એ તો મારા વિહત મેરડીના પરબડીની પુનઈના ભગવાન જાણે છે પણ દોષ હિસાબ આલવા બેહીશ એ દાડ તો ગણતો થાકી છે હું કરમસિંહ વાઘોની માતા બોલું છું એ ઓગણી ન થાય એટલે જરૂર મારા વિહતના 18-20 કણ બની જાય અને જો ઓગણી નહીં હોય ને 20 હોય 20 હાથે એક દાડો રળવા ન ઉતરું મારું નામ માતાના કહેવાય અને દોષ સવારથી તમે ઘરથી ડગલું મોડો અને હું વિહત દૂરબીન મોડું તમે સવારમાં ઘેરથી ડગલું મોડો વામજના પટેલો બલિયાટના પટેલો લંકોમણના પટેલો વડસરના પટેલો ગોમો ગોમોના રબારીઓ પાટડાના ગ્રાસિયાઓ કરમસિંહની માતા તમે ઘેરથી ડગલું મોડો એટલે હું વિહત દૂરબીન મોડું છું આ છોકરો સવારમાં ધોળમ ધોળ મારા વિહત પાણ એટલા આવ્યો છે આજ મને વિહત આશીર્વાદ આપશે આજ મારા વિહતના આશીર્વાદ લેવા છે અને આશીર્વાદની ઘડી હું ચૂકી ના જાઉં એના માટે દાડા ઉજે હવારમાં વહેલા ઉઠ્યા છો હું કરમસિંહની સાચી વાત એવું ગણે ભગતની માતા બોલું છું અને દોષ આ ઓગણી જો કદાચ વધારો કરીને 20 કર્યા છે મારું શિખર ચડન હારના હિસાબ તારા ભાઈને ના ઢળવી દો મારું નામ એ સભાના માનવીઓ હમણાં કોઈ પાસે આ મારો હોનીનો પરિવાર આ મારો ભાવસાનો પરિવાર આ મારો ગણાસિયાનો પરિવાર આ મારો મારવાડીનો પરિવાર આ મારો પટેલિયાનો પરિવાર અમારો હાઈ હોનીનો હુથા 18 નાતની માતા છું અને મારી 18 આલમ કોઈ નાત જાતિની મને વિહતને ખબર નહીં પણ મારા બાયણામાં બેઠો એ મારો વિહતનો દીકરો છે અને મારા દીકરો જો કદાચ હું કરમસિંહ ગોગોની વિહત આજ 1000 ઘોડે જો પલણ માંડ્યા છે કાલ લાખ ઘોડે પલણ ના માંડી દો વિહત ના કહેવાય જીને જે કંઈ પણ કર્યું છે વાસુ જીને જે કંઈ પણ કર્યું છે એના હરનો હિસાબ મારા વિહતના ચોપડો ન ચિત્રી નાખો તો વણિયો મારું નામ માતાના કહેવાય હરનો હિસાબ જે દાડો વિહત કરો બે ગણે હરના હિસાબ જે દાડો ગણેશ હું વિહત કરવા બેહીશ એ દાડો એમ માનજો કે તમારા ઘરની પેઢીઓના હવરા ગણે બેહી જાવ ગણેની માતા અને હવરા ગણે ન બેહાડ દો તો મારું નામ ઠાકોરો માતાના કહેવાય એ આખી 18 નાતને 18 આલમને આવનાર જનાર દુખિયારો સુખી જે મોણા મારી મેદનીમાં બેઠું છે જે મોણા મારી વિહતની ટગર મારવાડીઓ વાટ જોઈ રહ્યું છે એની હું વિહત પણ ટગર વાટ જોઈ રહી છું કરમસિંહની માતા બોલું છું કોઈ વ્યક્તિ તારા વસંતી લલી કોઈ વ્યક્તિ આ દુનિયાનું એવું નહીં કે જે મને વિહતને ના ગમતું હોય આ દુનિયાનું કોઈ વ્યક્તિ એવું નહીં જે મને વિહતને ના ગમતું હોય મારા વિહતના બધા ગમતા જ છે મારા વિહતના બધા ભાવતા જ છે
મને વિહતના તમે વને વાલા લાગો છો. હું કરમસિંહની માતા બોલું છું. તમારી ભાવનાઓ મને વિહતને રોક કરી દેશે. હું ગણે ભગતની માતા બોલું છું. હું મજબૂર થઈ છું તમારો અમે નજર માંડવા માટે. તમારા બધાનો ભાવ, એ ભાવથી મારા વિહતની ઉપણો ફૂટી રહી છે. હું કરમસિંહની માતા બોલું છું. મારા કોઈ દાડો કોઈના બાયણેથી ખસ નહીં કહેવાનો, આનો દોષ મારા કોઈ દાડો કોઈના બાયણેથી નિરાશ નહીં કાઢવાનો. અને મારા ઉમર જઈ દરેકના હરનો હિસાબ કરવાના છે. સુરતના વાણીઓ કરમસિંહની માતા બોલું છું. દરેકના ઘેર ઘેર જઈને હિસાબ ના મોટું મારું નામ માતાના કહેવાય. જેના જેવી જરૂરિયાત છે એવી જરૂરિયાતો મારા વિહત મેરડીના ભગવાન પૂરી કરશે. અને લોખંડ વિલ્લીનો પરિવાર હોય કે દુનિયાના છેડાથી મારા વિહતો હમું હાથ જોડતો હોય અને દોસ્ત મારા હમું હાથ જોડો નીના હમી નજર ના જોડું મારું નામ વિહત ના કહેવાય. ગમો ગમોનો રબારીઓ તંબોડિયાના દેહઈ ઘણી આશા લઈ 17 દાડે દીકરાના સંબંધો કરમસિંહ લક્ષ્મણની વિહત કર અને એવા દીકરીના ઉજાગરા લઈને ફરતા હોય હું કરે ભગતની માતા ધૂણતી હોઉં અને તું એ કદાચ 5-25 ગૌતી મારા વિહતો હું ટોપું કર્યું હોય આનું દેહમાં દેવડાના બારની વેદ હોણંદની ધરમ ધરા ઉપર પલાટી વારી હોય ને એકવી તેવી કણ બની જાય દેવી તુડા હું કરમસિંહ ગોગોરની વેદ એવું બોલું છું કે જે દાડો તારા વાહો લુખો બે એ દાડો જગત જોઈ રહ્યા એવું ન કરી બતાવો મારું નામ માતા ના કહેવાય. દુનિયાના દેવ અને દુનિયા કોઈનો ટકાનો વ્યવહાર, કોઈનો મુઠ્ઠી બાજરીનો પણ વ્યવહાર હોય, કોઈ ભૂમિકાનો વ્યવહાર હોય, કોઈ કુળની માતાનો વ્યવહાર હોય. દુનિયાની 76 માતા મન વિહત ન જડી હોય અને 76 માતાનો વ્યવહાર પડ્યો હોય. હું કરમસિંહની માતા, હું ગણે ભગતની માતા ધૂણતી હોય. કોઈ હોમા ગામનો તમારો વ્યવહાર બાંધેલો હોય, દીકરી પૈણાવ અને વધામણું વાલવું એવો વ્યવહાર તારા અધૂરા પડી રહ્યા હોય. હું કરમસિંહની વિહત જોઈ રહ્યો અને ફરી આ દીકરીનો કોઈ જગ્યાએ 19-20 રહી જતું હોય, ન થતું હોય, એ વ્યવહાર પૂરા કરાય તારી દીકરીને હોના હોમ બોલાઈ ના દો મારું નામ માતા ના કહેવાય. દુનિયાની 76 માતા મફતલાલ અને દીકરીના બાંધેલા બંધારણો દીકરી વરાવી એટલા ફળોની 76 માતાએ જઈને આવો વ્યવહાર કરવો, એ વ્યવહાર આના ચોપડો બાકી બોલે છે. હું ગણે ભગતની માતા બોલું છું અને વ્યવહાર સમયે પૂરા કરાઈ અને તારી દીકરીને હોના હોમ ના વળાઈ દઉં મારું નામ વિહત ના કહેવાય. એ દીકરી તારી નહીં મારી વિહતની છે એવી અદાણી ન મૂકી દઉં. તારા કળજકમાં કરમસિંહ ગોગોની વિહત નહીં વેણમાં બહાર થાય અને 12 માસ ખમાના લેરા ન રાખું તો મારી વિહત મેડીની પાણીની પરબડીની પુનઈને ઠીજા. એક ભાઈ આખી સભાને મજા આવનાર જનાર બેહનાર ઉઠનાર દરેકને મારા કરમસિંહ ગોગોની માતાના ભગવાન છે બોલી રહ્યા અને જયકારામાં રાજુ કનુ કોઈ દાડો દુબળું રવા દો દેહમાં દેહુણાના બારની માતા નહીં. અને રાજુ આ ચપટી છૂટા મારા વિહતના ભગવાન જોયો ઓગણી ન કરણ મારું વેણ થાય ન બોલો દેહુણાના બારની વિહત રાજુ ઓગણી ન થાય મારું વેણ થાય. સમય આવો આજના દાડા બોલવા બેઠીશું બોલું ન બનાવી દો કરમસિંહ ગોગોની માતાના જવું 19 ન થાય મારું વેણ થાય. 22મો દાડો ઉગાઉં કરમસિંહ ગોગોરની હડકાઈ માતાઓ તારા માટે ઢન્ના ઢગલા કરવા માટે થઈ શિખર ચડાવે પહેલા તારા ઘરની અંદર એટલા કોથરા ન ઢળવી દો કચો મેલવા કચો ને એવું ન કરી બતાવો મારું નામ માતાના 22મો દાડો ઉગા પરિયા હું કરમસિંહની જો વિહત હોઉં આજથી 22મો દાડો ઉગા અને ધનના ઢગલા થવાના છે હોય ધણો ન પીધો દેહુડાના બારની માતાના શિખર ચડાવે પહેલા ચો મેલવા અને ચો મૂકવા એવી વાતો રજિયા તારા ઘર વચ્ચે ન પથરું તું કરમસિંહની માતા નહીં એમાં દોડા મારા વિહતના 22 જ મનાવ કરમસિંહ ગોગોરની કનુ માણેક સભાના માનવીઓ કુમાન સંઘ કોણ શું કરી રહ્યું છે, કોણ શા માટે કરી રહ્યું છે,
એ મને વિહતને ખબર છે. સાચું સાચું બળદેવભાઈ, એ હું વિહત જાણું છું. પેલા તારા ઘરમાં શું વાતો ધરી છે મને વિહતને ખબર છે. પ્રવીણના ઘરમાં શું વાતો ધરી છે મને વિહતને ખબર છે. રમેશ વાણિયાના ઘરમાં શું વાતો ધરી છે મને વિહતને ખબર છે. પણ દોસ્ત કોઈને વર્તા રવા દો દેહુણાના બારની વિહત મટી. કોઈને વર્તા રવા દો પેલા તો કરમસિંહની માતા મટી જવું. આન મારું શિખર ચડ અને મારા દોસ્ત જીનો જેવો ભાવ છે, જીનો જેવું મન છે, અને એના કરતા સવાયું તમારી ભાવનાઓ પૂરી ના કરી આલું દેહમાં દેહુણાના ભાવના તમારે કરવું છે. મારા હવાયું કરવું છે. તમારે કરવું છે, મારા હવાયું કરવું છે. અને હવાયાના અધણ નામુકો જ મારું નામ માતાના કહેવાય. કનુભાઈ સભાવાળો, જે મજૂરી, જે મહેનત, મારો હલકેશ, કનુ, ઉબાબત, મારો જીગો, પરેશ, વિશાલ, આ એમની બનતું નહીં 14 હોર થાય હું ગણેશની માતા છું. આ એમની બનતું નહીં હું કરમસિંહની માતા છું. એમની સાગર કોઈ ટોપું કરી શકે નહીં. પણ જો એમાં હોળ હોય, જેવું રાજ્યના ઘેર બોલું છું એવા ખમાના લેરા તારા ઘેર પણ મૂકીશ. એવા ખમાના લેરા મારા ઘરાસિયાના ઘેર પણ મૂકીશ. જે મારા વિહતના બાયણ, મારા વિહતના મારા પણ રાખી રહ્યું છે, એના ઘેર ઘેર ખમાના લેરા નામેલું મારું નામ વિહત. જે મારા વિહત અમુક થરાદના વણિયો, જે મારા વિહત અમુક સારી ભાવના રાખી રહ્યું છે, એના ઘેર સારાના ધણ ના મૂકું દેહમાં દેહુણાના બારની માતા મટી. મારા પાણ હોય તો વિહતના હોનાના દેવળ ચણું. શું થરાદના વણિયા, મારા પહાણ હોય તો હોનાની ઈટો થી મારા વિહતના દેવળ ચણું. એવી ભાવનાઓ તમારા મનમાં રમી રહી છે. પણ તમારા હોનાની મારા વિહતને જરૂર નહીં. તમારા ભાવથી હું એ વિહતે પાયો રચ્યો છે. મારા હોનાના શિખર હું વિહત નામ લીધું, મારું નામ હોનાના શિખર. મારા પાણ સને નગર હું વિહતના દેવળ હોનાના ઈટોથી બનાવું. આવી આ મારવાડીઓની ભાવના છે. અરે આ ભગવાને મને આલ્યું નહીં, નકર એના દેવળ તો હું વિહતના દેવળ તો હોનાની ઈટોથી ચડી દઉં. આ મારી સભામાં જેટલા બેઠા છે ને, આ મારી સભામાં મારી નાત વિહોદર પટેલ, અઢારે આલમ, વણિયો, બામણ, એના પેટમાં એવું રમી રહ્યું છે કે કુદરતે મને હાલવા પાસે કોને રાખી છે. નગર વિહતનું દેવળ ચણતું હોય તો હોનાની ઈટો તો હું ચણાઈ દઉં. એ તમારો ભાવ જે છે ને, એ મારા વિહતના હોનાની ઈટો જ છે. મારા વિહતના એ નકરી હોનાની ઈટો જ છે. આ ભાવનો મેં વિહતે પાયો રચાયો છે. અને આ ભાવનો મારા વિહતનો જે આ પાયો છે, દોસ્ત આ પાયાની અંદર જીને એક ચોખાનો કણુકો નાખ્યો છે, એક કંકુનો સોટો નાખ્યો છે. મારા શીલા અને એસના દાડે જીને ખાલી એક ટોપું કર્યું છે, જીને ખાલી હરખ બતાવ્યો છે. ચાંદીની એક નાનો એવી એક ઘૂઘરી લાઈન મારા વિહતના પાયામાં જીને મૂકી છે. દોસ્ત એમને ખબર નહીં એમને હું કર્યું છે. એમને મારા વિહત જોડે એમની પેઢીના નાતા બાંધ્યા છે. હું કરમસિંહની માતા એમને શું કર્યું છે એમને ખબર નહીં, પણ મારી વિહત જોડે એમને એમની પેઢીના નાતા બાંધ્યા છે. અને નાતામાં હું ભલાઈના ભાતા ના બાંધી દઉં, મારું નામ વિહત ના કહેવાય. એ આખી સભાને મજા, થોડું બોલું જાજુ બોલું, પણ આ મારા વિહતના મયુર ઉમળકા બોલી રહ્યા છે. માસ્તર, આ મારા વિહતના ઉમળકા બોલી રહ્યા છે. પલાજી ઠાકોર, હું તારી ભાળજની માતા બોલી રહી છું. હા, જે વ્યક્તિએ આ મારા વિહતના પાયામાં પાલું પાણી પણ વીડ્યું છે, જેને એના અમે ખાલી નજર જોડી છે, એની પેઢી અમે ભો નજર ના રાખું, મારું નામ વિહત ના કહેવાય. આ જગા ઉપર મારા વિહતના ભગવાન સદાયના માટે જે 14 તારીખે આનંદની ખૂબીઓ
આખી જગતે ભારી છે ને સદાયના માટે આનંદની ખૂબીઓ ના રાખો જ મારો વિહતનો વચન છે. નેઠવા નહીં દઉં મારા વિહતના ભગવાન આનંદની ખૂબીઓ કુદાડો નેઠવા નહીં દે એવું કરમસિંહ ગોગુરની વિહત માતા બોલું છું. એ આખી સભાને મજા મા માતાને